वलसाड जिल्लामां वापी सहितनी कंपनीओमां लागती आगनी घटनामां इलेक्ट्रिसिटी अने स्टेटिक करंट मुख्य कारणभूत होवानुं जिल्ला फेक्टरी फायर सेफ्टीना नायब नियामक डीके वसावाए जणाव्युं हतुं के हालमां ज 17 ऑगस्टथी फायर सेफ्टी डेनी उजवणी करवामां आवी रही छे अने वलसाड जिल्लामां फायर अंगेनी जागृति माटे मॉक ड्रिल सहितना कार्यक्रमोनुं आयोजन करवामां आवी रह्युं छे। त्यारे फेक्टरी फायर सेफ्टीना नियामक डीके वसावाए कंपनीओमां लागती आगनी घटनाने रोकवा माटे इलेक्ट्रिसिटी अने स्टेटिक करंट कारणभूत होवाना कारणे औद्योगिक एकमोना संचालको अंगे सलामती राखवानी अपील करी हती के फायरने उगती डामवामां आपणी सलामती छे, परंतु कारखानामां कोईपण संजोगोमां फायर हितावह होती नथी। આપણા જિલ્લામાં 37 જેટલા મેજર એક્સિડન્ટ હેઝાર્ડ્સ કારખાનાને વર્ગીકૃત કરેલા છે। એવા કારખાનાઓમાં જે સિસ્ટમ રાખી છે એ સિસ્ટમ કેટલી અસરકારક છે, લોકોમાં કેટલી જાગૃતતા છે, અને આ જાગૃતતાના કારણે આપણે વધુમાં વધુ જાનહાનિ અને માલને નુકસાન થતું બચાવી શકાય એ માટેની પ્રિપેરેશનના ભાગરૂપે આપણે આખા વલસાડ જિલ્લામાં જુદી જુદી જગ્યાએ મોક ડ્રિલ કરેલા છે। હાલના તબક્કે લગભગ 33 જેટલા આપણા આવા આ મહિનામાં આપણે કાર્યક્રમ કર્યા છે। અગત્યનો ભાગ ભજવતી હોય છે અને બીજું સ્ટેટિક ચાર્જ એવું છે કે જે આપણે ને સામાન્ય લોકો અથવા ઘણા બધા લોકોને કામ ખ્યાલ નથી હોતો। આપણને ખ્યાલ હશે કે આપણે પ્લાસ્ટિકની ખુરશીમાંથી સિન્થેટિક કાપડ પહેરેલો શર્ટ પહેરીને જો ઊભા થઈએ તો ચર જેવો અવાજ આવે છે। બીજું એ એક સ્ટેટિક છે, એટલે જ્યારે આવું સોલવન્ટ કે જ્વલનશીલ પદાર્થવાળા એરિયામાં માણસો કામ કરતા હોય તો માણસોએ ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ કે ભાઈ એમણે જે કપડાં પહેર્યા છે એ કોટનના હોય, જે સાધનો છે એ નોન સ્પાર્કિંગ પ્રકારના હોય જેથી એમાંથી કોઈ તણખો ના જરે, બીજું એ જે પર્સનલ પ્રોટેક્ટિવ ઇક્વિપમેન્ટ વાપરે છે એમાંથી પણ કોઈ જાતના સ્ટેટિક ચાર્જ જનરેટ ના થાય।